ખાંડેસ ધ્યાના શાક મેં વઘારી લીધું છે, જોઈ શકો તમે કેવો. હેલો, ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ધી ન્યુ વ્લોગ. કેમ છો બધા? અરે ધ્યાના જો મસ્ત રમી રહી છે. અત્યારના 10 વાગી ગયા છે અને જો કામ કરીને ફ્રી થઈ ગયા છીએ અને ધ્યાના એકદમ મસ્ત મજાની રમે છે. અને કાલ ધ્યાનાનો બર્થડે છે તો આપણે કાલે સેલિબ્રેશન કરશું. અને આજ ધ્યાનાના જો ડેકોરેશન માટે છે એ બલૂન્સ વગેરે બધું આવી ગયું છે. હજી એક બીજું છે પણ કાલના વિડીયોમાં આપણે બતાવશું. આજ અમે લોકો જવાના હતા, હું અને ધ્યાના, પણ એના પપ્પા કે આ ગરમી એટલી છે કે તમારા બંનેને આવવું નથી, એટલે હું અને ધ્યાના નથી ગયા. પણ એના પપ્પા ડેકોરેશન માટે લાવ્યા છે બધી વસ્તુ. અને કાલે આજે ઓર્ડર દેવાનો છે કેકનો, તે પણ અમે જવાના નથી, નરેન્દ્ર જ જાશે. અને ધ્યાના મસ્ત મજાની જો શું પહેર્યું ધ્યાના, તે ચેન પહેર્યો. બધાને હાલો હાઈ કર બધાને. જો એ કે માં ચેન પહેરવો જોઈએ ને નેકલેસ પહેરાવ્યો. વાહ ભાઈ વાહ, મારી ઉર પરી, મારી પલી. હે પલી જો ચેન પહેર્યો જેને. વાહ વાહ. શું ખાવું? ન ખવાય દીકા, ન ખવાય, બીજું ન ખવાય. હે આ માર ગાંડી દીકી હાર પહેરીને રખડે. સોનાનો કરાવો છે ને? હે રાધાબેન જો કાકડી ખાય, બી કઈ ખાલી હે દેને, ખાલી બીજ ભાવે. હે ખાલી બીજ ન ખવાય, જો કે નીચે ન થૂકાય ગાંડું. રસોઈનો ટાઈમ થઈ ગયો છે અને અમે કિચનમાં આવી ગયા છીએ, હું અને ધ્યાના. હે ધ્યાના બનાવવા માંડી છે રસોઈ. જોવો તમે, ધ્યાના પ્લેટફોર્મે બેસી ગઈ છે સરસ મજાની. અને આમાં જો એક ભાત અને તેલ મૂકી દીધું છે. હમણાં ગવાર બટેટાનું શાક અને ભાત કરશું અને રોટલો કરવો. આજ તો જોકે ભાત કરી ત્યારે રોટલી મજા આવે, પણ તોય છતાં રોટલો કરવો છે. ફોટો ખાવો યાર. શું ખાંડેસ ધ્યાના? એ દે ના એવી ખાંડે ઓપે તો જો શું કરે. કાકડી ટમેટા ને આવું નાખ્યું એ ખાંડવાનું મસ્ત. હે ખાંડતા આવડે તને? ખાંડો હા કર. ડાયો દીકરો, કામ કરતા શીખી જવાનો મારો દીકરો ને ધ્યાન. હા નાખતી જાય જો ખાંડતી જાય. વાહ ભાઈ વાહ. આ બસ આ લાવો, આ લાવો, ખાંડી લ્યો. વઘારી લીધું છે, જોઈ શકો તમે કેટલો મસ્ત કલર આવી ગયો છે. આવી જાવ મસ્ત મસ્ત જમવા. 12 વાગી ગયા છે અને ધ્યાના થાળી પડી ગઈ છે, સાથે સાથે મારી પણ થાળી પડી ગઈ છે. બતાવું તમને શું શું જમવામાં છે. જો રોટલો, શાક છે, ધ્યાના માટે બટેટાનું શાક છે, ભાત છે અને એકદમ ઠંડી ઠંડી છાશ છે. તો આવી જાવ જમવા. હા બચા. એમ કે પેમ્પર કરો એમ.
નરેન્દ્ર પણ આવી ગયા છે અને હવે એને જમવા દઈ દે. 1 વાગી ગયો છે. આજ તો થોડા વેલા વેલા આવી ગયા. ચૂ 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 હે નરેન્દ્રની થાળી પણ તૈયાર છે. જો રોટલો, રાઈસ અને ગવાર બટેટાનું શાક અને કાકડી અને ઠંડી ઠંડી એકદમ છાશ છે. ચાલો આવી જાવ જમવા. શું કરો હે તમને કહું સેલ નથી હાલતો. ધ્યાનાબેન શું કરે? ધ્યાનાબેન હિચકે ઝૂલે છે. પપ્પાને કે ઝૂલાવો ઝૂલાવો. એને હા ધ્યાનાને ઝુલાવે છે પપ્પા. અત્યારે આવ્યા છે. જો એની થાળી તૈયાર છે. ચાલો જમવા બેસી જાવ. આય ધ્યાના બેન ને જો ભેગા ભેગા ચારા હોય. હે ધ્યાના તાર કઈ જમવું ન હોય ને શું ખોટે ખોટી એવું કરતી હોય હે ધ્યાનકી? જો જો બી બી ખાય. બાકીનું બધું ફેંકી દે. ધ્યાના જો તમે શું ખાશું? અને ધ્યાના ગયા છે અત્યારે રૂમમાં સુવા માટે અને હું વાસણ સાફ કરીને અત્યારે ફ્રી થઈ. હવે હું જાઉં છું અંદર. શું કરે છે ધ્યાના અને નરેન્દ્ર જોઈએ. આખા રૂમમાં વેરાન શું કરે ધ્યાનું? શું હે આ ગાંડું જો શું જોઈએ? નરેન્દ્ર અને ધ્યાના અત્યારે બેનને રૂમમાં સૂતા છે. એને સુવા દેશું અને હું અત્યારે એડિટિંગ કરીશ. અને બપોરના વાગ્યા છે 2:45 અને આજનો વ્લોગ આપણે અહીં એન્ડ કરી. વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. કાલે ધ્યાનાનો બર્થડે છે તો બર્થડેનું કાલ સેલિબ્રેશન છે. તો ડેકોરેશન એન્ડ સેલિબ્રેશન બંને કાલ મળશે જોવા તમને. ફૂલ એન્જોય કરજો, બહુ મજા આવશે. વાહ ને અત્યારે જ લાઈક કરી દો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આવજો.